क्वेश्चन 11 प्रकाशनु परावर्तन अने वक्रीभवन दर्शावती मात्र आकृति दोरो। प्रकाशीय घट माध्यम अने प्रकाशीय पात्र माध्यम एटले शू? तो अहीं आपणे बे माध्यमों लीधा छे, बराबर, एन वन अने एन टू। आपात किरण अने परावर्तित किरण अने वक्रीभूत किरण, आ एने लंब दोरेलो छे। जो एन टू वन ग्रेटर देन वन एटले के माध्यम बे नो माध्यम एक नी सापेक्षे वक्रीभवनांक एक करता ओछो, तो स्नेल नो नियम परथी साइन आई अपन साइन आर बराबर एन टू वन। तो साइन आई अपन साइन आर ग्रेटर देन वन इम्प्लाइज साइन आई ग्रेटर देन साइन आर, माटे आई ग्रेटर देन आर। आ स्थितिमां वक्रीभूत किरण लंब तरफ वळे, તેથી માધ્યમ એક પાતળું માધ્યમ અને માધ્યમ બે ઘટ માધ્યમ એન ટુ ગ્રેટર દેન એન વન। જો એન ટુ વન લેસ દેન વન અને સ્નેલનો નિયમ પરથી સાઇન આઈ અપન સાઇન આર બરાબર એન ટુ વન, તો સાઇન આઈ અપન સાઇન આર લેસ દેન વન, માટે સાઇન આઈ લેસ દેન સાઇન આર બરાબર આઈ લેસ દેન આર। તેથી વક્રીભૂત કિરણ લંબથી દૂર જાય, એકમ કદના દળને દળ ઘનતા કહે છે। જ્યારે પ્રકાશીય ઘનતા એ બંને માધ્યમમાં પ્રકાશના વેગનો ગુણોત્તર છે। પ્રકાશીય ઘટ માધ્યમની દળ ઘનતા પ્રકાશીય પાતળા માધ્યમ કરતાં ઓછી હોઈ શકે છે। પાણી કરતાં ટર્પેટાઇનની પ્રકાશીય ઘનતા વધુ છે, પરંતુ તેની દળ ઘનતા પાણીની દળ ઘનતા કરતાં ઓછી હોય છે। क्वेश्चन 12 निरपेक्ष वक्री भवनांक नी व्याख्या लखो अने तेनुं मूल्य शेना पर आधार राखे छे, तेमज सापेक्ष वक्री भवनांक नी व्याख्या लखो। शून्यावकाशमां प्रकाशनो वेग सी अने पारदर्शक माध्यममां प्रकाशनो वेग वीना गुणोत्तरने माध्यमनो निरपेक्ष वक्री भवनांक कहे छे। निरपेक्ष वक्री भवनांक एन बराबर सी बाय वी समीकरण एक, ते एकम रहित छे, परिमाण रहित छे। કોઈપણ માધ્યમના વક્રી ભવનાંકના મૂલ્યનો આધાર માધ્યમની જાત, માધ્યમના તાપમાન અને પ્રકાશની તરંગ લંબાઈ પર છે। પહેલું, માધ્યમ એકમાં પ્રકાશનો વેગ વી અને માધ્યમ બેમાં પ્રકાશનો વેગ વી ટુ, બરાબર વેગ વી વન અને માધ્યમ બેમાં પ્રકાશના વેગ વી ટુના ગુણોત્તરને માધ્યમ એકની સાપેક્ષે માધ્યમ બેનો વક્રી ભવનાંક એન ટુ વન કહે છે। एन टू वन बराबर वी वन अपन वी टू बराबर एन टू बाय एन वन समीकरण बी। बीजू, मध्यमों माटे आपात कोणनो साइन अने वक्रीभूत कोणनो साइन आर नो गुणोत्तर ने प्रथम मध्यमनी सापेक्षे बीजा मध्यमनो वक्री भवनांक कहे छे। माटे सापेक्ष वक्री भवनांक बराबर एन टू वन बराबर साइन आई अपन साइन आर। नोंध ध्यान राखजो एमसीक्यू माटे बधुं अगत्यनुं, एन टू वन बराबर एन टू अपन एन वन गिव्स एन टू वन बराबर वन अपन एन वन टू, एट्ले के एन टू वन गुणिया एन वन टू बराबर वन। एन सिक्स फाइव इंटू एन फाइव फोर इंटू एन फोर थ्री इंटू एन थ्री वन, एन सिक्स अपन एन फाइव इंटू एन फाइव अपन एन फोर इंटू एन फोर अपन एन थ्री, एन थ्री अपन एन वन बराबर एन सिक्स अपन एन वन जवाब, अथवा एन सिक्स वन कहवाय, अथवा वन अपन एन वन सिक्स कहवाय, अथवा वी वन अपन वी सिक्स। एन बराबर सी बाय वी हो तो एने मध्यम शून्यावकाश में तरंग लंबाई लैमड़ा जीरो, मध्यम बदलाय तो आवृत्ति एफ बदलाती नहीं, एफ एक नी एक रह से तरंग लंबाई बदलाय तो एफ एफ कैंसल लैमड़ा जीरो अपन लैमड़ा। मध्यम बदलाय तो वेग और तरंग लंबाई लैमड़ा बदलाय परंतु आवृत्ति अचल रहे छे। क्वेश्चन 13 लंबचौरस काचना स्लेब मांथी वक्रीभवन पामता किरण ने लेटरल शिफ्ट સમજાવો। અહીં આપણે લેટરલ શિફ્ટ એટલે કાચનો લંબઘન, એન વન આ માધ્યમ એક આ હવા, અહીંયા પ્રકાશનું ત્રાંસુ કિરણ આઈ વન ખૂણે આપાત કરીશું, જો વિચલન ના પામે તો સીધે સીધું, પણ અહીંયા વક્રીભવન થશે આર વન વક્રીભૂત કોણ, આ સપાટી માટે આપાત કોણ આઈ ટુ અને અહીંથી નિર્ગમન પામશે એટલે વક્રીભૂત કોણ આર ટુ। માધ્યમ એક માધ્યમ બે પાછું માધ્યમ એક, લંબચોરસ કાચના સ્લેબ માટે બે આંતર સપાટી હવા કાચ અને કાચ હવા આગળથી વક્રીભવન થાય છે, જે આકૃતિ મેં દર્શાવી છે। ડાબી બાજુની સપાટી પાસે આપાત કોણ આઈ અને વક્રીભૂત કોણ આર વન તથા જમણી બાજુની સપાટી પાસે આપાત કોણ આઈ ટુ અને વક્રીભૂત કોણ આર ટુ છે। અહીં નિર્ગમન કિરણ એ આપાત કિરણને સમાંતર છે, તેથી આર વન બરાબર આર ટુ છે।
आम आपात किरणनुं विचलन थतुं नथी, परंतु आपात किरणनी सापेक्षे लेटरल रेखीय शिफ्ट अथवा पार्श्विक स्थानांतर अनुभवे छे। प्रकाशनुं त्रासु किरण माध्यम एकमांथी आपात थई माध्यम बेमां वक्रीभवन पामी पाछू माध्यम एकमां निर्गमन पामे त्यारे मूळ दिशामांथी कंईक विचलन स्थानांतर करे छे। आ स्थानांतरने लेटरल शिफ्ट कहे छे। क्वेश्चन 14। पाणीथी भरेली टाँकीना તળિયાને હવામાંથી જોતા જોવા મળતી તળિયાની સાચી ઊંડાઈ અને આભાસી ઊંડાઈનો સંબંધ, અહીં આપણે પાણી ભરેલું છે એવું વિચારીશું, બરાબર? તો સાચી ઊંચાઈ એચ ટુ, આભાસી ઊંડાઈ એચ વન છે, અહીંયા આપણે વસ્તુ રાખેલી છે એનું પ્રતિબિંબ આપણને અહીંયા દેખાય છે એવું અહીંયા જોવું છે। આકૃતિમાં દર્શાવ્યા મુજબ એન ટુ બરાબર એન વક્રી ભવનાંક ધરાવતા ઘટ માધ્યમમાં એચ ટુ ઊંડાઈએ ટાંકીનું તળિયું છે। ઘટ માધ્યમ તરીકે પાણીથી ભરેલી ટાંકીના તળિયાને લંબરૂપે જોતા તેનું તળિયું આકૃતિ એમાં દર્શાવ્યા મુજબ ઓના બદલે ઉંચકાઈને ઓડેશ બિંદુએ જોવા મળે છે। જો લંબ દિશા સાથે અમુક કોણે જોતા ટાંકીનું તળિયું આકૃતિ બીમાં દર્શાવ્યા મુજબ ઓના બદલે ઉંચકાઈને ઓડેશ બિંદુએ જોવા મળે છે। ટાંકીમાંના પાણીની સપાટીથી તળિયાની સાચી વાસ્તવિક ઊંડાઈ એચ ટુ અને બહારથી જોતા દેખાતા તળિયાની આભાસી ઊંડાઈ એચ વન છે। હવામાંથી અવલોકન થતું હોવાથી હવાનો વક્રી ભવનાંક છેદમાં ઘટ માધ્યમનો વક્રી ભવનાંક બરાબર તળિયાની આભાસી ઊંડાઈ ભાગ્યા સાચી ઊંડાઈ। અહીંયા હવાનો વક્રી ભવનાંક વન અને ઘટ માધ્યમનો વક્રી ભવનાંક એન બરાબર એચ વન અપન એચ ટુ, માટે એન બરાબર એચ ટુ અપન એચ વન ઇમ્પ્લાઇઝ ગીવ્સ એચ વન બરાબર એચ ટુ બાય નોંધ પાતળા માધ્યમમાંથી અવલોકન થાય તો એન પાતળું અપન એન ઘટ બરાબર આભાસી ઊંડાઈ એચ વન છેદમાં સાચી ઊંડાઈ એચ ટુ, જો ઘટ માધ્યમમાંથી અવલોકન થાય તો એન ઘટ છેદમાં એન પાતળું બરાબર આભાસી ઊંડાઈ એચ વન છેદમાં સાચી ઊંડાઈ એચ ટુ। ક્વેશ્ચન 15। ખરેખર સૂર્યોદયના સમય કરતાં સૂર્ય થોડો વહેલો દેખાય છે અને સૂર્યાસ્ત પછી પણ થોડો સમય સુધી દેખાય છે, આ સમજાવો। ખરેખર સૂર્યોદય અને સૂર્યાસ્ત એટલે કે સૂર્ય ક્ષિતિજ હોરાઇઝનની ખરેખર ઓળંગે છે, તે સૂર્યના પ્રકાશના કિરણો વાતાવરણમાંથી પસાર થાય છે ત્યારે અનિયમિત વક્રીભવનના કારણે ખરેખર સૂર્યોદયના સમય કરતાં સૂર્ય થોડો વહેલો દેખાય છે અને ખરેખર સૂર્યાસ્ત પછી પણ થોડા સમય સુધી દેખાય છે, જે આકૃતિમાં દર્શાવેલું છે। હવાનો શૂન્યાવકાશની સાપેક્ષે વક્રી ભવનાંક 1.00029 છે, આના કારણે સૂર્યની દિશા 0.5 ડિગ્રી જેટલું આભાસી શિફ્ટ સ્થાનાંતર મળે છે। સૂર્યને 180 ડિગ્રીનું સ્થાનાંતર કરતા લાગતો સમય 12 કલાક એટલે 12 × 60 મિનિટ તો છે, તો 0.5 ડિગ્રીનું સ્થાનાંતર કરતા લાગતો સમય ટી બરાબર 12 × 60 × 0.5 છેદમાં 180 ડિગ્રી એટલે 2 મિનિટ। આમ આભાસી સૂર્યોદય અને ખરેખરા સૂર્યોદય અથવા આભાસી સૂર્યાસ્ત અને ખરેખરા સૂર્યાસ્ત વચ્ચેનો સમય તફાવત 2 મિનિટ મળે છે। સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂર્ય ચપટો દેખાવાનું કારણ પણ વક્રી ભવન છે। ક્વેશ્ચન 16, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 4 માર્ક માટે થિયરી આંતરિક પરાવર્તન અને પૂર્ણ આંતરિક પરાવર્તન સમજાવો। જ્યારે પ્રકાશનું કિરણ પ્રકાશીય ઘટ માધ્યમમાંથી પ્રકાશીય પાતળા માધ્યમમાં પ્રવેશે છે ત્યારે તેનું બંને માધ્યમોને છૂટી પાડતી સપાટી આગળથી તે જ માધ્યમમાં તેનું આંશિક પરાવર્તન અને બીજા માધ્યમમાં આંશિક પારગમન થાય છે, આ પરાવર્તનને આંતરિક પરાવર્તન કહેવાય। આકૃતિમાં અહીંયા ઘટ માધ્યમમાં વસ્તુ છે આપણે, બરાબર, ત્યાંથી એ પાતળા માધ્યમમાં વક્રીભવન થશે, લંબરૂપે કોઈ વિચલન નહીં એટલે આપાત કોણ 0, વક્રીભૂત કોણ 0। અહીંયા તમે જેમ જેમ આપાત કોણ વધારતો જશો વક્રીભૂત કોણ વધતો જશે, અહીંયા કોઈ એક ખૂણે વક્રીભૂત કોણ 90, ત્યારનો આપાત કોણ ક્રાંતિ કોણ, અને એના કરતાં વધારે ખૂણો આપાત કોણ ક્રાંતિ કોણ કરતાં તો એના એ જ માધ્યમમાં પાછું મળે। આકૃતિમાં દર્શાવેલા કિરણ A O1 B માં આપાત કિરણ AO નું આંશિક પરાવર્તન O1 C કિરણ વડે અને આંશિક વક્રીભવન O1 V વડે દર્શાવેલ છે।
અહીંયા આપાત કોણ આઈ લેસ ધેન વક્રીભૂત કોણ આર છે. આપાત કોણનું મૂલ્ય વધારતા વક્રીભૂત કોણ વધે છે અને જ્યારે વક્રીભૂત કોણ પાય બાય ટુ બને છે ત્યાં સુધી વક્રીભૂત કોણ વધે છે. આવું કિરણ આકૃતિમાં એઓ થ્રી છે. જ્યારે વક્રીભૂત કોણ પાય બાય ટુ બને છે ત્યારે વક્રીભૂત કિરણ બને છે. માધ્યમને છૂટી પાડતી સપાટીને સમાંતર બને છે જે એઓ થ્રી ડી છે. આપાત કોણના જે મૂલ્ય માટે વક્રીભૂત કોણ પાય બાય ટુ બને છે તે આપાત કોણને આપેલા ઘટ માધ્યમનો આપેલા પાતળા માધ્યમની સાપેક્ષે ક્રાંતિકોણ આઈસી કહે છે. ક્રાંતિકોણ જેટલા આપાત કોણે જે પરાવર્તિત કિરણ મળે તેને ક્રાંતિ કિરણ કહે છે. જો આપાત કોણનું મૂલ્ય ક્રાંતિ કિરણ કરતાં વધારવામાં આવે તો તેનું વક્રીભવન શક્ય નથી અને તેનું સંપૂર્ણ પરાવર્તન જ થાય છે જેને પૂર્ણ આંતરિક પરાવર્તન કહે છે. પ્રકાશનું સામાન્ય પરાવર્તન થાય ત્યારે તેનો કેટલોક અંશ પારગમન પામે છે. તેથી ખૂબ જ સારી લીસી સપાટી પરથી પરાવર્તિત કિરણની તીવ્રતા ઓછી હોય છે પરંતુ પૂર્ણ આંતરિક પરાવર્તનની ઘટનામાં પ્રકાશનું પારગમન થતું ન હોવાથી પરાવર્તિત કિરણની તીવ્રતા 100% હોય છે. ઓ થ્રી આગળ સ્નેલના નિયમ પરથી N1 sin IC = N2 sin R, N1 sin IC = N2 sin 90, I = IC = R = 90. આ ખાસ ધ્યાન રાખજો. જ્યારે તમારી પાસે આપાત કોણ ક્રાંતિ કોણ ત્યારે વક્રીભૂત કોણ હંમેશા 90 ડિગ્રીનો બને. sin IC (N1/N2) = 1 gives N12 = 1/NC. સમીકરણ 1 N1 = N, N2 = હવા = 1 તો N sin IC = 1 માટે N = 1/sin IC. સમીકરણ 2 માં પાતળું માધ્યમ હવા હોય ત્યારે જ સાચું છે જ્યારે સમીકરણ 1 બધા માટે સાચું છે. અહીં ખાસ ધ્યાન રાખજો. પૂર્ણ આંતરિક પરાવર્તનનું નિર્દેશન કરતો પ્રયોગ સમજાવો. એક કાચના બીકરમાં સ્વચ્છ પાણી ભરો. સાબુને આ પાણીમાં થોડો સમય સુધી ઓગાળી પાણીને થોડું કલુષિત ગંદુ કરો. આ કલુષિત પાણી પર લેસર કિરણને આપાત કરતો આ ગંદા પાણીમાં લેસર કિરણનો પ્રકાશિત માર્ગ જોઈ શકાશે. બીકરના તળિયાના ભાગ પરથી આકૃતિ એમાં દર્શાવ્યા અનુસાર લેસર કિરણ એવી રીતે દાખલ કરો કે જેથી આપાત કિરણનું આંશિક પરાવર્તન પામી ટેબલ પર પ્રકાશિત ટપકું મળશે અને આંશિક વક્રીભવન પામી છત પર પ્રકાશિત. એટલે આ રીતે તમને આંશિક પરાવર્તન આંશિક વક્રીભવન જોવા મળશે. હવે એક બાજુથી લેસર કિરણ એવી રીતે આપાત કરો કે જે પાણીની સપાટી પર ત્રાંસુ સંપાત થાય જે આકૃતિ બીમાં બતાવ્યું છે. હવે ધીમે ધીમે લેસરની એવી દિશા ગોઠવો કે જેથી પાણીની સપાટી પરનું વક્રીભવન અદૃશ્ય થાય અને આપાત કિરણનું પાણીમાં જ પૂર્ણ આંતરિક પરાવર્તન થાય. આ કલુષિત પાણીને કાચની લાંબી નળીમાં ભરો, એટલે ટેસ્ટ ટ્યુબમાં ભરો. આકૃતિ સીમાં બતાવ્યું પ્રમાણે નળીની અહીંયા ઉપરની બાજુથી લેસર કિરણ આપાત કરો. લેસર કિરણની દિશા એવી ગોઠવો કે નળીની દિવાલ પર આપાત થતું કિરણ દરેક વખતે પૂર્ણ આંતરિક પરાવર્તન પામે. ઓપ્ટિકલ ફાઇબરમાં આવી રીતે જ વારંવાર પૂર્ણ આંતરિક પરાવર્તન થાય છે. બરાબર, આ રીતે વારંવાર અહીંયા પૂર્ણ આંતરિક પરાવર્તન થાય છે. ઉનાળામાં રણ પ્રદેશમાં મરીચિકાની ઘટના સાથી જોવા મળે છે. ઉનાળામાં જમીનનો સંપર્કમાં રહેલી હવા ઉપરના સ્તરની હવા કરતાં વધુ ગરમ હોય છે. હવાનો વક્રીભવનાંક તેની ઘનતા વધે તેમ વધે છે. વધુ ગરમ હવા ઓછી ઘટ પાતળી હોય છે અને ઠંડી હવા વધુ ઘટ હોય છે. ગરમ હવાનો વક્રીભવનાંક ઠંડી હવાના વક્રીભવનાંક કરતાં ઓછો છે. જો હવા સ્થિર હોય તો જુદી જુદી ઊંચાઈએ હવાના સ્તરોની પ્રકાશીય ઘનતા ઊંચાઈ સાથે વધે છે. અહીં આપણે આ એક ઝાડ ઉપરથી પ્રકાશનું કિરણ આપણી આંખમાં પ્રવેશે છે એવું વિચારીએ છીએ. ઝાડ જેવા ઊંચા પદાર્થ પરથી આવતું કિરણ જમીન તરફ આવતા સતત ઘટતા વક્રીભવનાંકવાળા માધ્યમમાંથી પસાર થાય છે ત્યારે વક્રીભવનને કારણે લંબથી દૂર તરફ વિચલન અનુભવે અને જમીનની નજીકની હવા માટે આપાત કોણ
ક્રાંતિ કોણ કરતાં વધારે ત્યારે વધે ત્યારે આંતરિક પરાવર્તન પામે છે, જે આકૃતિમાં દર્શાવેલ છે. દૂરના નિરીક્ષકને પ્રકાશની જમીનથી નીચેના કોઈ ભાગમાંથી આવતો હોય તેવો ભાસ થાય છે, અને જમીન પર પાણીનું ખાબોચિયું હોય અને તેમાં ઝાડનું પ્રતિબિંબ રચાતું હોય તેવું માની લે છે. આવા ઊંચા પ્રતિબિંબ નિરીક્ષકને પ્રકાશીય ભ્રમણામાં નાખી દે છે, જેને મરીચિકા મિરાજ પણ કહેવાય. ગરમ રણ પ્રદેશોમાં મરીચિકા મૃગજળ દેખાય છે. ગરમીના દિવસે બસમાં કારમાં મુસાફરી દરમિયાન હાઈવે પરના દૂર રસ્તાનો ભાગ ભીનો દેખાય છે, પણ ખરેખર કોઈ ભીનાશ હોતી નથી જે મરીચિકાને લીધે છે. ક્વેશ્ચન 19. ડાયમંડ હીરો ઝળહળતો સાથી દેખાય છે. ગુજરાતમાંથી મળતા હીરાઓ ઓછા ઝળહળતા દેખાય છે, પણ હીરાની સપાટી પર વધારે સંખ્યામાં પહેલ પાડી તેની ઉપર કોઈ એક દિશામાંથી પ્રકાશ કિરણને આપાત કરવામાં આવે તો પણ આ કિરણોનો આપાત કોણ ક્રાંતિ કોણ કરતાં મોટો હોવાથી પૂર્ણ આંતરિક પરાવર્તનની ઘટના થાય છે, તેથી હીરો ઝગમગતો દેખાય છે. હીરા અને હવાના આંતરપૃષ્ઠ માટે ક્રાંતિ કોણ ઘણો નાનો ભાગ પર નાનો લગભગ 24.4 ડિગ્રી જેટલો હોય છે. પૂર્ણ આંતરિક પરાવર્તન માટે સાઇન IC બરાબર 1/N માટે N બરાબર 1/sin IC બરાબર 1/sin 24.4 ડિગ્રી બરાબર 0.41/47 માટે N બરાબર 2.42 આપણને મળશે. આમ પૂર્ણ આંતરિક પરાવર્તનની ઘટનાને કારણે હીરાઓનો વક્રી ભવનાંક શોધી શકાય છે. ક્વેશ્ચન 20. કાટકોણ પ્રિઝમમાં પૂર્ણ આંતરિક પરાવર્તનની ઘટના સમજાવો. તો આ કાટકોણ ત્રિકોણ બરાબર પૂર્ણ આંતરિક પરાવર્તનની ઘટનાનો ઉપયોગ કરી આકૃતિ A અને Bમાં દર્શાવ્યા મુજબના કાટકોણ પ્રિઝમની મદદથી 90 ડિગ્રી અથવા 180 ડિગ્રીના કોણે પ્રતિબિંબ મેળવી શકાય છે. આ માટે પ્રિઝમના દ્રવ્યનો ક્રાંતિ કોણ IC એ 45 ડિગ્રી કરતાં નાનો હોવો જરૂરી છે, અને સાદા ક્રાઉન કાચ તથા ઘટ ફ્લિન્ટ કાચ માટે તે શક્ય છે. વસ્તુના પરિમાણમાં ફેરફાર કર્યા વિના તેના પ્રતિબિંબને ઉલટાવવા માટે આકૃતિ સીમા દર્શાવ્યા મુજબના પ્રિઝમનો ઉપયોગ થાય છે. અગત્યની થિયરી ઓપ્ટિકલ ફાઇબર્સનો સિદ્ધાંત રચના તથા કાર્ય સમજાવો. પૂર્ણ આંતરિક પરાવર્તનના સિદ્ધાંત અનુસાર ઓપ્ટિકલ ફાઇબર્સ કાર્ય કરે છે. રચના ઓપ્ટિકલ ફાઇબર ઉચ્ચ ગુણવત્તાવાળા ફ્યુઝ્ડ ગ્લાસ અથવા ક્વાર્ટ્ઝમાંથી બનાવવામાં આવે છે. દરેક ફાઇબર ચોક્કસ ગર્ભ અને ચોક્કસ આવરણ ધરાવે છે. ગર્ભના દ્રવ્યનો વક્રી ભવનાંક આવરણના દ્રવ્યના વક્રી ભવનાંક કરતાં મોટો હોય છે. અહીંયા આ ઓપ્ટિકલ ફાઇબર છે, એના ઉપર નાનો વક્રી ભવનાંક ધરાવતા દ્રવ્યનું ક્લેડિંગ આવરણ ચડાવેલું હોય છે બરાબર. અહીં ક્રાંતિ કોણ કરતા વધારે કોણે પ્રકાશનું કિરણ આપાત કરતા પૂર્ણ આંતરિક પરાવર્તનની ઘટના જોવા મળશે. જ્યારે ફાઇબરના એક છેડેથી પ્રકાશનું સિગ્નલ યોગ્ય કોણે આપાત થાય ત્યારે ફાઇબરની લંબાઈ પર તેનું વારંવાર પૂર્ણ આંતરિક પરાવર્તન થાય છે, અને છેવટે બીજા છેડેથી નિર્ગમન પામે છે, જે આકૃતિમાં દર્શાવેલ છે. અહીં પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન થવાથી તેની તીવ્રતામાં કોઈ નોંધપાત્ર ઘટાડો થતો નથી. ઓપ્ટિકલ ફાઇબરની રચના એવી કરવામાં આવે છે કે અંદરની એક બાજુ પર આપાત થતો પ્રકાશ બીજી બાજુ પર ક્રાંતિ કોણ કરતાં મોટા કોણે આપાત થાય છે. ફાઇબર વળેલો હોવા છતાં પ્રકાશ તેની લંબાઈ પર સરળતાથી ગતિ કરી શકે છે. આમ ઓપ્ટિકલ ફાઇબરનો ઉપયોગ ઓપ્ટિકલ પાઇપ તરીકે કરી શકાય છે. ઉપયોગો: વર્તમાન સમયમાં ઓડિયો અને વિડિયો સિગ્નલનું લાંબા અંતર સુધી પ્રસારણ કરવા ઓપ્ટિકલ ફાઇબર્સનો વ્યાપક ઉપયોગ થાય છે. ઓપ્ટિકલ ફાઇબર્સનો જથ્થો બનાવી તેના વિવિધ ઉપયોગો કરવામાં આવે છે. ટ્રાન્સડ્યુશનની મદદથી વિદ્યુત સંકેતોને પ્રકાશના સંકેતોમાં રૂપાંતરિત કરીને તેમને પ્રસારિત કરવામાં આવે અને ઝીલવામાં ઓપ્ટિકલ ફાઇબર્સનો ઉપયોગ બહોળા પ્રમાણમાં થાય છે.
एक प्रकारनी ऊर्जा ने बीजा प्रकारनी ऊर्जा में रूपांतर करता साधन ने ट्रांसड्यूसर कहे छे। ऑप्टिकल फाइबर ने प्रकाशना संकेतों प्रसारण करवामां वापरी शकाय छे। दाखला तरीके ऑप्टिकल फाइबर ने प्रकाशीय नड़ी तरीके वापरीए। मानव शरीर अवयव जीवा के अन्नड़ी जठर और आंतरडानी अंदर जोई शकाय छे, तेनी तपास थई शके छे। डेकोरेटिव लैम्प में प्लास्टिकना फाइबरोना मुक्त छेड़ा फुवाराना आकारना बनावेला होय छे, जेनो एक छेड़ो मुक्त अने बीजो छेड़ो लैम्प साथे जोड़ेलो होय छे। स्विच ऑन करता दरेक फाइबर में प्रकाश तळियेथी पसार थई अने बीजा छेड़े प्रकाशित टपकू आपे छे। आ प्रकारना लैम्पमां वपराता फाइबर ऑप्टिकल फाइबर छे। ऑप्टिकल फाइबर बनावानी जरूरियात ए छे के तेमां लांबा अंतर सुधी प्रकाश मुसाफरी करे छतां खूब ज ओछा प्रमाणमां शोषण थाय छे अने तेनुं शुद्धिकरण अने चोक्कस प्रकारना क्वार्ट्ज जेवा द्रव्य बनावाथी आवुं शक्य बने छे। सिलिका ग्लास फाइबरमां प्रकाश 1 किलोमीटर सुधी प्रसरण पामे छे, त्यारे 95%થી વધારે પ્રકાશનું પ્રસરણ કરી શકાય છે। મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરી ક્વેશ્ચન 22, ગોલીય સપાટી માટે વસ્તુ અંતર પ્રતિબિંબ અંતર વચ્ચેનો સંબંધ માધ્યમના વક્રી વળાંક અને વક્ર સપાટીની વક્રતા ત્રિજ્યાના પદમાં મેળવો। આ વક્રી વહન કારક સપાટી એનું મધ્યબિંદુ એની મુખ્ય અક્ષ એનું વક્રતા કેન્દ્ર આ બિંદુવત વસ્તુઓમાંથી પ્રકાશનું કિરણ આપાત કરતા વક્રીભવન પામીને N2 વક્રીભવનાંક વાળા માધ્યમમાં આઈ બિંદુએ મળે છે। વસ્તુ N1 વક્રીભવનાંક વાળા માધ્યમમાં છે। અહીંયા આ બિંદુથી એટલે પી બિંદુથી ઓનું અંતર વસ્તુ અંતર, આ મધ્ય બિંદુથી આઈ સુધી પ્રતિબિંબ અંતર અને આ મધ્ય બિંદુથી અંતર એ આપણને બરાબર સી એ વક્રતા કેન્દ્ર છે। તો આ પી બિંદુ અહીંયા મુખ્ય અક્ષ પર એને લંબ છે અને વક્રતા કેન્દ્ર સીમાંથી અહીં વક્ર સપાટી પર આ લંબ લઈ લેવાનો છે, તો આ આપાત કોણ થશે, આ વક્રીભૂત કોણ થશે। એનએમ લંબ અહીંયા મુખ્ય અક્ષ છે, એમપી અંતર ખૂબ નાનું, દર્પણમુખ નાનું હોવાથી અવગણી શકાય। આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક ગોલીય વક્રીભવન કારક સપાટી લીધેલ છે, તેનો વક્રીભવનાંક N2 છે, તેનું વક્રતા કેન્દ્ર સી અને વક્રતા ત્રિજ્યા R છે। તેની મુખ્ય અક્ષ પર બિંદુવત વસ્તુ O મૂકેલી છે, તેનાથી રચાતું પ્રતિબિંબ વક્રીભવન પામીને I બિંદુએ રચે છે। વસ્તુ N1 વક્રીભવનાંક ધરાવતા માધ્યમમાં રાખેલ છે, અહીં દર્પણમુખ ખૂબ જ નાનું છે, તેથી બનતા ખૂણાઓ પણ ખૂબ જ નાના છે। અહીં NM એ મુખ્ય અક્ષ પર દોરેલમ છે, આકૃતિ પરથી ખૂણાઓ નાના હોવાથી ખૂણો NOM બરાબર નિયરલી NOM બરાબર MN/OM, ટેન ખૂણો NCM બરાબર MN/MC, ટેન ખૂણો NIM બરાબર NIM MN/MI। હવે ત્રિકોણ NOCમાં એક બહિષ્કોણ આઈના અંતર સમૂહ ખૂણો ખૂણો NOM અને NCM છે, માટે આઈ બરાબર ખૂણો NOM વત્તા ખૂણો NCM, માટે આઈ બરાબર MN/OM વત્તા MN/MC સમીકરણ 1। હવે ત્રિકોણ NCI નો એક બહિષ્કોણ ખૂણો NCM ના અંતર સમૂહ ખૂણો ખૂણો NIM અને ખૂણો INC છે, માટે ખૂણો NCM બરાબર ખૂણો NIM વત્તા ખૂણો INC, MN/NC બરાબર MN/MI પ્લસ R, માટે R બરાબર MN/NC માઇનસ MN/MI સમીકરણ 2। સ્નેલના નિયમ અનુસાર NI સાઇન I બરાબર N2 સાઇન R, ખૂણા નાના હોવાથી સાઇન I બરાબર I અને સાઇન R બરાબર R લેતા NIR બરાબર N2R। સમીકરણ 1 અને સમીકરણ 2 પરથી N1(MN/OM)MN/MC બરાબર N2(MN/MC માઇનસ MN/MI) માટે N1(OM)N1/MC બરાબર N2(MC માઇનસ N2/MI) આકૃતિ પરથી OM એટલે માઇનસ UMC એટલે R,
એમાં એટલે વી સંજ્ઞા પ્રણાલી પ્રમાણે માઇનસ એન વન અપન યુ પ્લસ એન વન અપન આર બરાબર એન ટુ અપન આર માઇનસ એન ટુ અપન વી, માઇનસ એન વન અપન યુ પ્લસ એન ટુ અપન વી બરાબર એન ટુ માઇનસ એન વન અપન આર. સમીકરણ ત્રણ. સમીકરણ ત્રણ એ ગોલીય વક્રીભવનકારક સપાટી માટેનું સૂત્ર છે.